नमस्कार विद्यार्थी मित्रों, केम छो? मजामा? अत्यारे आपणे धोरण 12 एसपीसीसी विषयमां आगळ वधी रह्या छीए। तो विद्यार्थी मित्रों, छेले आपणे एवुं समझ्या छीए के भाग 1 मां चेप्टर नंबर 3 आंतरविभागीय अने कर्मचारी विषयक पत्रव्यवहार ना चेप्टर मां आपणे शुरुआत करी दीधी छे। તમને આ ચેપ્ટરમાંથી સમજાવું એવી રીતે 8 માર્કનો પૂછાય છે, જેમાં ખાસ કરીને આપણે એમસીક્યુ અને વીએસક્યુ ઉપર ભાર મૂકવાનો છે અને પત્ર તો પૂછાવવાનો હોય છે। તો આ એમસીક્યુ અને વીએસક્યુ માટે એક એક શબ્દ, એક એક વસ્તુ જે છે ન ભૂલાય જાય, બાકી રહી ન જાય, એટલા માટે આપણે સાથે સાથે થિયરીનો પણ અભ્યાસ કરવાનો છે। તો આપણે સૌપ્રથમ પહેલા આંતરવિભાગીય પત્રવ્યવહાર છે તે આંતરવિભાગીય પત્રવ્યવહાર ક્યાં ક્યાં સ્વરૂપે થાય છે જે આપણે ધ્યાનમાં છે એવું સમજી ગયા છીએ કે નોટિસ, પરિપત્ર અને મેમો આ ત્રણ સ્વરૂપે આંતરવિભાગીય પત્રવ્યવહાર કરવામાં આવતા હોય છે। આ ત્રણે ત્રણ સ્વરૂપ કયા પ્રકારે છે, નોટિસ કેવી રીતે લખવાની છે, નોટિસનો હેતુ શું છે, પરિપત્ર અને મેમો આ ત્રણે ત્રણ બાબતોનો હવે આપણે અભ્યાસ કરવાનો છે। ગયા લેક્ચરમાં સમજી ગયા છીએ કે આંતર વિભાગીય પત્ર વ્યવહાર એટલે શું, જેમાં આપણે સમજ્યા કે એક શાખા જે છે એ બીજી શાખાને, એક વડી કચેરી બીજી શાખાને જ્યારે પત્ર વ્યવહાર કરે છે, આ બધા પત્ર વ્યવહારને આપણે આંતર વિભાગીય પત્ર વ્યવહાર તરીકે ઓળખીએ છીએ। તો એના સ્વરૂપમાં સૌપ્રથમ પહેલું છે નોટિસ। તો આપણે આજના લેક્ચરમાં નોટિસ એટલે શું, નોટિસના હેતુઓ અને નોટિસ કેવી રીતે લખવાની હોય છે એના વિશેની સમજૂતી મેળવવાની છે। તો ફર્સ્ટ ઓફ ઓલ સૌપ્રથમ આપણે અર્થની માહિતી મેળવીએ। તો એકમાત્રનો મોસ્ટ ટાઈમલી પ્રશ્ન, નોટિસ એટલે શું? બરાબર, એક માત્ર મહત્વના પ્રશ્નમાં મોસ્ટ ઓફ પૂછાતો એવો પ્રશ્ન નોટિસ એટલે શું? તો આપણને નોટિસની વ્યાખ્યા પ્રોપર આવડવી જોઈએ। તો સ્ટાર્ટ કરીએ છીએ આપણે નોટિસ, એમાં સૌપ્રથમ પહેલા અર્થ છે વ્યાપારી પેઢી કે સંસ્થાના કાયદાકીય કે બંધારણીય અથવા કાર્યાલયની વળતાગત બાબતો અંગે તેમાં થતા ફેરફારો તથા તેના અમલીકરણ અંગે કાર્યાલયના કર્મચારીઓને જાણ કરવા લખાતો પત્ર, જેને આપણે નોટિસ તરીકે ઓળખવામાં આવે છે। તો 4 પોઈન્ટ આપણે પહેલા અહીંયા, કાયદાકીય કે બંધારણીય અથવા કાર્યાલયની માળખાગત બાબતો, કાયદાકીય કે કોઈ પણ પેઢી કે સંસ્થા કે એકમ ન સુચારુ રીતે સંચાલન કરવા માટે એની યોગ્ય વ્યવસ્થા કરવા માટે એના કાયદા ઘડવામાં આવે છે, એની આચાર સંહિતા ઘડવામાં આવે છે, નિયમો બનાવવામાં આવે છે, જેના આધારે એ પેઢી સંસ્થા કે એકમનું સારી રીતે વ્યવસ્થિત સંચાલન થઈ શકે। તો એ છે કાયદાકીય રીતે। બીજું છે બંધારણીય, કોઈ પણ એકમનું પોતાનું બંધારણ હોય છે, જેમ આપણે એવું કહીએ છીએ કે ભાઈ ભારતનું બંધારણ છે, તો બંધારણમાં ભારત દેશ જે છે એ કયા પ્રકારનો વ્યવહાર કરશે, ભારત દેશનું સંચાલન કેમ થશે, તો એના વિશેની પ્રોપર જે છે માહિતી બંધારણમાં આપેલી છે। તો એકમનું પણ પોતાનું બંધારણ હોય છે, જેને આપણે આવેદન પત્ર પણ કહીએ છીએ। તો આ બંધારણને આધારે આપણે કામ કરવાનું હોય છે, બંધારણનું ઉલ્લંઘન કરીને કોઈ પ્રકારના ઉદ્દેશો નક્કી કરવાના હોતા નથી, અને કાર્યાલયની માળખાગત બાબતો એટલે કે કાર્યાલય એટલે શું થાય, તો કાર્યાલય એટલે કે ઓફિસ। તો આપણને ખબર હશે કે ભાઈ આખી જ એકમનું સંચાલન ક્યાંથી થશે, તો એક કંપનીના સુનિશ્ચિત કરેલી આવેલી એક ઓફિસમાંથી, એના કાર્યાલયમાંથી, કે જેથી વહીવટી કાર્ય અને કારખાનાનું કાર્ય બંને ત્યાંથી સંભાળવામાં આવતું હોય છે।
ત્યાંથી જ બધા પ્રકારના નિયમો અને નિર્ણયો લેવામાં આવતા હોય છે. તો કાયદાકીય હોય કે બંધારણીય હોય કે કાર્યાલયની માળખાગત બાબતો અને કાર્યાલયની માળખાગત બાબતો અને તેમાં થતા ફેરફાર, એટલે કોઈ માળખાગત બાબત હોય, કાર્યાલયના નિયમો હોય, થતો ફેરફાર તથા તેના અમલીકરણ અંગે, એટલે કે તેનું આપણે અમલ કરાવવાનું હોય એના અંગે કાર્યાલયના કર્મચારીઓને જાણ કરવા લખાતો પત્ર એટલે નોટિસ. જેમ કે કોઈ એક બેંક છે, બરાબર, એ બેંક પોતાની અલગ અલગ બ્રાન્ચને જે પોતે નક્કી કરેલા જે છે એ નિયમો છે, બંધારણ છે, જે કાર્યાલય સંચાલનનો જે માળખું બનાવેલો છે, હવે એમાં કોઈ ફેરફાર કર્યો છે, એક નિયમ બદલાયો છે, તો એ નિયમની બદલાવા માટે દરેક બ્રાન્ચને જાણ કરવી પડશે અમલીકરણ માટે, કે ભાઈ કંપની કે સંસ્થાએ જે છે એ પોતે નવો નિયમ બનાવ્યો છે, એનો અમલ કરાવવાનો છે, તો એ દરેક જગ્યાએ નોટિસ મોકલશે. કે ભાઈ આપણે સંસ્થામાં રેગ્યુલર કામકાજ જોતા આપણે આવો નવો નિયમ જે છે દાખલ કરીએ છીએ, તો આજથી દરેક કર્મચારીઓને આ નિયમનું પાલન કરવાનું રહેશે, તો એ નોટિસ દ્વારા આપી શકે. તો એટલે કે કાયદાકીય, બંધારણીય અથવા કાર્યાલયની માળખાગત બાબતો અને તેમાં થતા ફેરફારો અમલીકરણ અંગે કાર્યાલયના કર્મચારીને જાણ કરવા લખાતો પત્ર એટલે નોટિસ. કાર્યાલયમાં જે કોઈ પણ કર્મચારી કામ કરે છે, જેટલા વિભાગો છે એ બધા વિભાગોમાં એ બધા જ કર્મચારીઓને અહીંયા નોટિસ જે છે લાગુ કરવામાં આવતી હોય છે. અહીંયા નોટિસ જે છે એ વ્યક્તિગત પણ મોકલી શકાય છે અથવા નોટિસને સમૂહમાં પણ મોકલી શકાય છે. તો હવે આપણે ધ્યાન રાખીએ છીએ કે ભાઈ આ ધંધાકીય એકમમાં નોટિસ શા માટે મોકલવામાં આવે છે, નોટિસ મોકલવાનો હેતુ શું હોય છે, બરાબર, એને આપણે હવે ડીપમાં ચર્ચા કરીએ છીએ. સૌ પ્રથમ શરૂ કરીએ છીએ પેલું, નીતિ વિષયક બાબતોનું સંપૂર્ણ પાલન થતું હોય ત્યારે કર્મચારીનું ધ્યાન દોરવા, એટલે કે નીતિ વિષયક, એટલે કે જ્યારે બંધારણમાં કાર્યાલયના કામકાજમાં કાયદાકીય રીતે નીતિ વિશે નિર્ણયો લીધેલા હોય છે કે ભાઈ આ પ્રમાણે ચાલવાનું છે, એવી નીતિ બનાવેલી હોય છે, તો એ બાબતનું સંપૂર્ણ પાલન ન થતું હોય, એટલે કે જે નિયમ બનાવેલો છે એ મુજબ કામ થતું ન હોય, ત્યારે કર્મચારીનું ધ્યાન દોરવા માટે. જેમ કે કોઈ કર્મચારી જે છે એ નક્કી કરેલા કાર્ય મુજબ નથી કરતો અથવા તો સંપૂર્ણ નક્કી કરેલું કામ નથી કરતો, તો એને નોટિસ દ્વારા જણાવી શકીએ છીએ કે આપણા દ્વારા, આપણી સંસ્થા દ્વારા જે કોઈ પણ નિયમ બનાવેલો છે એનો તમે ઉલ્લંઘન કરો છો, તો હવે બીજી વખત ધ્યાન રાખવા વિનંતી. એટલે કે જે કોઈ પણ બાબત નક્કી થઈ છે એનું પાલન ન થાય ત્યારે એ કર્મચારીને એનું ધ્યાન દોરવા માટે નોટિસ આપી શકીએ છીએ. જેમ કે કોઈ કર્મચારી છે એ વારંવાર સંસ્થાકીય એકમમાં જે છે લેટ આવે છે, તો નીતિ વિશે નિર્ણય પ્રમાણે, કાર્યાલયના નિયમ પ્રમાણે શું છે, તો ભાઈ એક ટાઈમ જે છે એ ફિક્સ કરેલો છે કે ભાઈ આ જ સમયે કર્મચારીએ જે છે એ પહેલાના સમયે અને આના કરતા વહેલા જે છે એ એન્ટર થવાનું છે, પરંતુ એ કોઈ કર્મચારી એનું પાલન નથી કરતો વારંવાર, તો એનું ધ્યાન દોરવા માટે કહી શકીએ કે ભાઈ તમારા દ્વારા આટલી વખત જે છે એ નિયમનો ભંગ કરવામાં આવેલો છે, તો એ નોટિસ દ્વારા જે કોઈ પણ કર્મચારી છે એની ભૂલને આપણે ધ્યાન દોરી શકીએ છીએ, એટલે કે ધ્યાન દોરવા માટે નોટિસ જરૂરી છે. પછી બીજું, અમુક સંજોગોમાં અનુસાર કરવામાં આવતા ફેરફારની કર્મચારીને જાણ કરવા માટે. ઘણી વખત એવું થાય કે પેઢી કે એકમમાં બહારની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને, કુદરતી કે માનવ સર્જિત જોખમને ધ્યાનમાં રાખીને કોઈ અચાનક જે છે ફેરફાર કરવાની જરૂર પડે, અથવા તો કોઈ સુનિશ્ચિત કાર્યક્રમ છે એ કરવાનો હોય
तो एना माटे रेग्युलर जे कार्य चाले छे एमां फेरफार करवानी जरूर पड़े छे। तो एवा समय दरमियान अहींया कर्मचारीने संजोगो अनुसार आवता फेरफारोनी जाण करवा माटे उपयोगी छे। जेम के आपणे શાળામાં ઘણી વખત નોટિસ આવતી હોય છે કે ભાઈ રોજ રેગ્યુલર જે છે એ કામકાજ શરૂ છે, પરંતુ અચાનક એમ કહે કે ભાઈ આવતા દિવસે જે છે એ સરકાર દ્વારા આ જાહેર કાર્યક્રમ હોવાને કારણે દરેક શાળા જે છે એ શૈક્ષણિક કાર્ય બંધ રાખીને એ જાહેર કાર્યક્રમમાં જોડાવાનું છે। બરાબર, તો એ નોટિસ છે કે ભાઈ રેગ્યુલર કાર્યક્રમ છે બરાબર એ બંધ કરી અને જે કોઈ પણ કાર્યક્રમ છે એમાં જોડાવા માટેનું નક્કી થયું છે, તો એ ફેરફાર થયું જે નિત્યક્રમ છે એમાં ફેરફાર થયો છે, તો એની જાણ એના કર્મચારીને કરવી પડશે। ઘણી વખત મોટી કંપની હોય કે સંસ્થા હોય તો એમાં કર્મચારીઓની વારંવાર મીટિંગ લેવામાં આવતી હોય છે, તો એ મીટિંગ જો અચાનક ગોઠવવામાં આવે તો કર્મચારીએ પોતાના પ્લાનિંગ કરેલા કામને અટકાવવા પડે અને મીટિંગમાં હાજર રહેવું પડતું હોય છે। તો આપણે નોટિસ દ્વારા જે છે એ અમુક સંજોગોમાં કોઈ કાયદાકીય બંધારણીય કે કાર્યાલયની બાબતમાં કોઈ ફેરફાર કરવો પડે તે ફેરફારની જાણ આપણે કર્મચારીને કરી શકીએ છીએ, તો એને કહેવાય કર્મચારીને જાણ કરી અને નોટિસ દ્વારા જ કહી શકીએ છીએ। ત્યારબાદ ક્યારેક કર્મચારીને નિયત ક્રમમાં કે ચોક્કસ કાર્ય પદ્ધતિમાં કાર્ય કરવાનો આદેશ આપવા માટે કે ભાઈ કોઈ કર્મચારી છે જે નક્કી કરેલો ક્રમ છે નક્કી કરીને જે છે ચોક્કસ કાર્ય છે એ વ્યવસ્થિત કરતો નથી અથવા ખબર નથી, તો એનું ધ્યાન દોરવા માટે આદેશ આપવા માટે આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ। જેમ કે ઘણી બધી સંસ્થા કે એકમો હોય તો ત્યાં કર્મચારીઓ માટે મોબાઈલ જે છે અલાઉડ ન હોય, એનો ઉપયોગ કરવાથી સમય જે છે એ બગડે છે અને કામ વ્યવસ્થિત થઈ શકતું નથી। તો કોઈ કર્મચારી એનો ઉપયોગ કરે છે તો એ સમય દરમિયાન કંપનીના જે નિયમો છે બરાબર ચોક્કસ કાર્ય કરવા માટે નક્કી કર્યું છે એ જો વારંવાર એવું થાય તો એને ધ્યાન દોરવા માટે આપણે આદેશ આપી શકીએ છીએ। દરેક કર્મચારીને પોતાનો ગોલ આપેલો હોય છે, કામદારને ગોલ આપેલો હોય છે કે તમારે એક દિવસમાં અઠવાડિયામાં કે એક મહિનાની અંદર આટલું કાર્ય જે છે એ પૂરું કરવાનું છે, તો એ કાર્ય પૂરું કરવા માટે નિયત ક્રમમાં કે ચોક્કસ કાર્ય પદ્ધતિમાં કાર્ય કરવા માટે આદેશ આપવામાં આવે છે। કોઈ કર્મચારી ભૂલી ગયો હોય અથવા ન થતું હોય ન આવડતું હોય ત્યાં જે છે નોટિસ દ્વારા આપણે કહી શકીએ છીએ અને સમજૂતી આપી શકીએ છીએ। ત્યારબાદ સામાન્ય રીતે કોણ ક્યારે અને ક્યાં કાર્યક્ષેત્રમાં રહીને કાર્ય કરવાનું છે તે દર્શાવવા માટે જો એકમનું કદ વિશાળ હોય તો કર્મચારીની સંખ્યા કેવી હોય વધારે હોય, કર્મચારીની સંખ્યા વધારે હોય તો કાર્ય જે છે એની ફાળવણી વધારે કરેલી હોય, કાર્યની જે છે વહેંચણી વધારે કરેલી હોય છે, તો આવા પ્રકારના કાર્ય કરવા માટે કયું કાર્ય કોને કરવાનું છે ક્યારે કરવાનું છે ક્યાં કાર્યક્ષેત્રમાં રહીને કરવાનું છે તે દર્શાવવા માટે આપણે નોટિસ જે છે પાડી શકીએ છીએ। જેમ કે વેચાણ વિભાગ હોય, ખરીદ વિભાગ હોય, ઉત્પાદન વિભાગ હોય, નાણા વિભાગ હોય, સંશોધન વિભાગ હોય, તો કેટલા બધા વિભાગ થઈ ગયા, તો દરેક વિભાગના કર્મચારી અલગ છે, તો આ કામ કોને કરવાનું છે ક્યારે કરવાનું છે ક્યાં કાર્યક્ષેત્રમાં રહીને કરવાનું છે એ દર્શાવવા માટે આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ। જેમ કે વેચાણ વિભાગના અધિકારી હોય તો એને કોઈ પણ કામ સોંપવું હોય તો નોટિસ દ્વારા કહી શકીએ, સંશોધન વિભાગના કર્મચારીને કહી શકીએ છીએ, પણ કેવી રીતે તો નોટિસ દ્વારા આપણે એની જાણ એકદમ સરળતાથી અને વ્યવસ્થિત જે છે આપણે આપી શકતા હોઈએ। ત્યારબાદ કામની પ્રગતિનો અહેવાલ કોને આપવાનો રહેશે એની જાણ કરવા, કામની પ્રગતિ એટલે આપણે રિપોર્ટ કહીએ છીએ, જેમ કે દરેક કંપની જે છે દરેક સંસ્થા દરેક એકમ એક ટાર્ગેટ સાથે કામ કરે છે બરાબર,
એ ટાર્ગેટ ને અચીવ કરવા માટે જે છે દરેક પ્રકારના પ્રયત્નો કરે છે. તો આ પ્રયત્નો કેવી રીતે કરવાના છે? તો એ પ્રયત્ન કરવા માટે જે છે એ કઈ કઈ પદ્ધતિ અપનાવવાની છે, એના માટે શું પ્રયત્નો કરેલા છે એ સમજવું પડે. જેમ કે કોઈ એકમ નક્કી કરે, કોઈ એક એકમ છે નક્કી કરે કે ભાઈ આજના દિવસમાં જે છે એ 100 વસ્તુ એકમ જે છે એ નું ઉત્પાદન થવું જોઈએ. એક દિવસમાં 100 એકમનું ઉત્પાદન કરવા માટે આખા દિવસમાં જે છે એ કેવી રીતે કામ કરવાનું છે એનો એક રિપોર્ટ બનશે. અથવા એમ કીધું કે તમારે એક મહિનાની અંદર જે છે 1000 એકમ બનાવવાના છે, તો એક મહિનામાં 1000 નો ટાર્ગેટ થઈ ગયો. તો હવે એ આપણે ટાર્ગેટ અચીવ કર્યો કે નથી કર્યો? અચીવ કર્યો તો કેવી રીતે કર્યો? નથી થયો તો શું કામ નથી થયો? એના માટેનો અમુક રિપોર્ટ જે છે એ તૈયાર કરવો પડતો હોય છે, અને એ રિપોર્ટ કોને આપવાનો છે એની જાણ કરવા માટે. બરાબર. તો એવી રીતે દરેક સંસ્થામાં દરેક એકમમાં અલગ અલગ કર્મચારીઓને કોઈ પણ કાયદાકીય, બંધારણીય કે કાર્યાલયની બાબતોમાં કોઈ ફેરફાર હોય તો એની જાણ કરવા માટે, સુધારા હોય તો એની જાણ કરવા માટે આપણે નોટિસનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે છે આપણો નોટિસનો થિયરીનો ભાગ પૂરો થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સમજીએ છીએ નોટિસ નોટિસ કેવી રીતે લખવાની હોય છે, એમાં કઈ બાબત ધ્યાનમાં રાખવાની હોય છે, જે તમને ટેક્સ્ટ બુક ના પેજ નંબર 34 ઉપર બરાબર નોટિસ નો નમૂનો આપેલો છે, આપસો એ નમૂનો સ્ક્રીન ઉપર પણ જોઈ શકો છો. હવે આપણે સમજીએ. જો એમાં પેલા પેલો પત્ર છે કારણદર્શક નોટિસ, એનો મુખ્ય બાબત છે કે ભાઈ સેયાન કેમિકલ્સ લિમિટેડ કંપનીમાં કામ કરતા હર્ષિત પટેલ તેમના અધિકારીની રજા લીધા વિના સતત 3 દિવસ ગેરહાજર રહ્યા હતા, તો સેયાન કેમિકલ્સ લિમિટેડ વતી કારણદર્શક નોટિસ આપતો પત્ર લખો. કારણ કે બંધારણમાં એવું લખેલું હોય કે કાર્યાલયના બંધારણમાં એવું હોય કે કોઈ પણ કર્મચારીએ રજા લેવી હોય તો ઓફિસમાંથી રજા લઈ પછી આગળ કાર્યવાહી કરી શકે છે. પરંતુ અહીંયા કર્મચારીએ જે છે એ ઓફિસમાંથી રજા લીધેલી નથી, 3 દિવસ માટે સતત જે છે એ ગેરહાજર રહેલા છે. તો શા માટે છે એનું કારણ જે છે એ દર્શાવતો પત્ર જે છે એ લખવાનો છે. કોને લખવાનો છે? હર્ષિત પટેલને, કારણ કે એમણે રજા લીધી હતી નહીં. તો સૌપ્રથમ પહેલા પત્ર લખનાર કોણ છે? તો ભાઈ એકમ છે, સંસ્થા છે, કંપની છે. તો સેયાન કેમિકલ્સ લિમિટેડ એકમ છે એટલા માટે એનું નામ જે છે બરાબર મધ્યમાં લખવામાં આવશે. ત્યારબાદ એનું સરનામું GIDC Phase 2 દહેજ, તાલુકો વાગરા, જિલ્લો ભરૂચ, 13 ઓગસ્ટ 2017. પત્ર નોટિસ જે છે એ સ્વરૂપે કોને લખેલો છે? તો હર્ષિત પટેલ. કયા વિભાગમાં છે? તો પેકિંગ વિભાગમાં, સેયાન કેમિકલ્સ લિમિટેડ, દહેજ, તાલુકો વાગરા, જિલ્લો ભરૂચ, 392110. તો આ આપણે વ્યક્તિનું સરનામું પણ લખવાનું છે. વિષય, રજા લીધા વિના ગેરહાજર અંગે ખુલાસો કરવા માટે કે ભાઈ રજા લીધી નથી, જે વિષયમાં છે બરાબર સૂચનામાં છે એ મુજબ વિષય લખવાનો છે. શ્રીમાન, વ્યક્તિ છે એટલા માટે શ્રીમાન લખ્યું છે, નકર તો કોઈ સાહેબ હોય તો શું લખવું પડે? તો સાહેબ શ્રી આવશે. પેલો પેરેગ્રાફ, આ તારીખ 10 ઓગસ્ટ થી 12 ઓગસ્ટ 2017 સુધી સતત 3 દિવસ આપના વિભાગના અધિકારીની મંજૂરી મેળવ્યા વગર ગેરહાજર રહ્યા હતા. તો શા કેવી રીતે ગેરહાજર રહ્યા હતા, કઈ કઈ તારીખે રહ્યા હતા, એની પહેલા સંપૂર્ણ સૂચના આપવાની. આપની ગેરહાજરીનું કારણ જો દિવસ 7માં દર્શાવવામાં નહીં આવે તો આપની ગેરહાજરી શિસ્તભંગનું પગલું ગણાશે અને
मंजूरी विना गैरहाजर रहेवा बदल आपनो ते दिवसनो पगार कापी लेवामां आवशे तेनी नोंध लेशो। कारण के कंपनीना बंधारण मुजब जे कोई पण कार्यवाही करवामां आवती होय बधी ज कार्यवाही करवी खूब जरूरी छे। એટલે કે એ શિસ્તભંગનું પગલું કહેવાશે અને એના બદલામાં એનો પગાર પણ કાપી લેવામાં આવશે। ભવિષ્યમાં આ પ્રકારનું ગેરશિસ્તભર્યું વર્તન જો આપના દ્વારા કરવામાં આવશે તો તેને નોકરી ભંગ ગણવામાં આવશે અને આપે કામગીરી કર્મચારીના લાભો ગુમાવવા પડશે। એટલે કે જો તમે વારંવાર જે છે એ કોઈ પ્રકારની જાણ કર્યા વગર ગેરહાજર રહેશે તો એ શિસ્તભંગનું પગલું લેવાશે। કારણ કે આપણે પણ ધ્યાનમાં છે કે ભાઈ કોઈ વ્યક્તિ કીધા વગર ગેરહાજર હોય તો એના કારણે જે કઈ પણ આખી સિસ્ટમ છે એ ફેરફાર કરવી પડે છે, તો એ નોકરી ભંગ ગણવામાં આવશે અને તમે કાયમી કર્મચારીના લાભ ગુમાવશો, એટલે કે તમે હવે કાયમી કર્મચારી કહેવામાં આવશે નહીં। તો અહીંયા આપણે સમજી શકીએ છીએ, જોઈ શકીએ છીએ કે કર્મચારી જો કોઈ પ્રકારની ભૂલ કરે તો કેવા પ્રકારના પગલા લેવામાં આવે છે। અને છેલ્લે જયારે પત્ર પૂરો થાય ત્યારે આપનો વિશ્વાસુ અને એમાં સહી કરવાની કંપની વતી સહી કરે છે, એટલે કે એનું નામ સયાન પટેલ પ્લસ નીચે જે છે એ સયાન કેમિકલ્સ લિમિટેડ કર્મચારી પ્રબંધક। તો આપણે એવું સમજી શકીએ છીએ, ધ્યાનમાં આવે છે કે નોટિસ જે છે એ કયા સંજોગોમાં આપવાની હોય, કારણ દર્શક છે એમાં શું લખવાનું હોય છે, તો એના વિશેની સરસ આપણે માહિતી મેળવી। તો હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં એના પછીનો બીજો પત્ર જે છે એ સમજવાનો રહેશે। તો તમને આજના હોમવર્કમાં અર્થ હેતુ અને એનો જે છે એક પત્ર જે છે તમારે હોમવર્કમાં લખવાનો રહેશે। ઓકે, તો આપ સૌને સરસ રીતે સમજાઈ ગયું હશે। થેન્ક યુ વેરી મચ। જય હિન્દ, જય ભારત।